જના દેવળ દીઠે દુખ જાય પણ દર્શન કરતા પીર રામદેવજી ના ઓ આપના પગના પ્રાશિષ જા કળશમાં કળા બિરાજે નેજામાં બિરાજે દેવળમાં ધણી પોતે બિરાજે ઈ તો જોત રે આભાસો તમે સ્વરૂપ અત્યારે કડીકાર કડીની માલિબા મળે અમારે દિલુ ભગતના પીર હિંદવા પીર રામદેવ પીર મહારાજ કઈક દુખિયાના દુઃખ ભાંગે છે કઈક અનાથ દીકરીઓના આહા મારો દિલુ ભગતનો રામદેવ પીર રામદેવનો માવતર બની અને એના કન્યાદાન દીએ છે અને મારા દિલુ ભગતના રામદેવ પીરને જ્યારે મારે સાસુની મેરડીના માંડવે જ્યારે બોલાવવા હોય એમની જ્યારે આરાધના કરવી હોય કારણ કે 4:30 વાગ્યાનો સમય થયો છે હવે તો દાદાના આરતીનો સમય છે એટલે હે એવી આરતી રે તારે રે જય દિલુ ભગતના રામદેવ પીર મહારાજ જય દિલુ ભગતના રામદેવ પીર મહારાજ જય હો જય હો ખોડિયાર સગુણા જોવે તો મારી વાત રે એ બેની સગુણા જોવે તો મારી વાત રે ઉપને એમાં આરતી રે તારે રે જો આ બાબુ જય કિનારે આ સાગર હા
ખરેખર મિત્રો કહેવતમાં કીધું છે ને નથી મુફતમાં મળતા મારી નાખો ધર્મ હાટું બાપની બોલી હાટું અમારે રાશિક બધી જગ્યા માથે આ અમારે જગા ભાઈ અમારે હીરા બાબાની બોલી હાટું થઈ મારી ખાટિયા જાંબુડા વાળી મારી ખોડિયાલ હાટું થઈ ભલે મેં જગલાએ જગતને સાચું કહ્યું છે ભલે મારે ભાઈઓ જોતા નથી મારે જગત જોતું નથી ભલે એ ભાઈઓ જાતા હોય તો ભલે વ્યા જાય જગત જાતું હોય તો ભલે વ્યુ જાય પણ એક દી મારા બાપ હીરાની બોલી મારી ખાટિયા જાંબુડા વાળી મારી ખોડિયા તું જાતી નહીં હો પણ આબર મારા જગા હોય એ રાશિક બની જગ્યા માથે એક દી તારા ઝૂંપડે મેં મંડાણ માંડ્યું છે ને અને બેટા જો એ મંડાણ ખોટું થવા દઉં ને તેની મને ખાટિયા જાંબુડા વાળીને મને ખોજ લાગી જાય ભાઈ તારો કાસો ની ભાળો જો હુનો થવા દઉં અને તારા પહોડાવનો જો માળો વિખાવા દઉં ને તેલી મને ખાટિયા જાંબુડા વારીને મને ખોડિયાલ ને કોઈ દી પગે નો લાગતો મરી કતરા આજ ગોધવાના ધામની દેવી ગાંડી ગતરાડ સૌ અને મારી ગાંડા બાપાની મેરણીના માંડવે બેટા આજ કદાચ આ ભાટી આવે સાસુ એ મુઠ્ઠી ઘણું કો વાપરો છે પણ જો મૂડાનો હિસાબ ન દેવડાવું ને તેની તો રાશિક પરથી અહીંયા આવું મારું ખોટું પડે હો મારું ખોટું પડે હો કોઈને માયાના બળ હોય કોઈને બોડા ભાઈના બળ હોય કોઈને મારી 5 જણા ઓળખતા હોય તો લાગવગના બળ હોય પણ અમને તો બળ તો મારી મેરડીનું છે મારા જગલા મારી મેરડીનું નામ લઈને કદાચ જાગતા મહાણમાં હોઈ જાય અને 56 કરોડ રૂવાણામાં જો એક રૂવાણું ખાંડું થવા દઉં ને એ તેની તો મલકમાં પણ મેરડીને માનીશ નહીં હોય તીન મારી જીધી હુંડળ મેળે જીધી હરાવો બગર હોડ મારી ઓ
પછી જાગને મારી અસલ જુગની જોગણી તું જાય કે જગ વહે મારી દઈતડે માયદો જગ ફેર ફેર મારી મોદડિયા ડુંગરની દેવી મારી જામું જાગો પછી ઉર્મળ વગાડે મારી મારી દીદી હારંગી તું કબ રહી જગતમાં ગાજે હલકા તો જરા ગીત ને જોગડી જાગો જાગો સુશીલા ના સાડી ને દીવી જાગો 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 પછી પેલ ઉતારી પછી હાકા માસી જ લેહણું દીધું જ ડમરું દીધું ડાબે હાથ એ ડાબે હાથ શીખો કદાચ મદરીએ તારા ભરો હે આવડા નાખે અને બેટા મારા પહોળાઓને જો મદરીએ સાથ ઉગવા દઉં ને ત્યારે મને માણવટી મને શીખોતર ને ખોજ લાગી જાય હો મારી વાણવટી દેવી આજે હું વાણવટી સિકોતર હો અને મારા પહોળા સામે આંગળી સીધે અને જો તલવારનો હિસાબ ન કરું ને એ તરી મને વાણવટી મને સિકોતર ને ખોજ લાગી જાય ભાઈ વીર વાસંગી દાદા તલહાણિયા દાદાને બોલાવવા છે ત્યારે કારણ કે અમારું જૂનું ગામ પણ કોઈ આયા પણ અમારી માં વિહોદ બેઠા છે અને આમ બધા અમારા દેવી પુત્ર ચારણ ગઢવી
જેના ખોયડે તો આયુ અવતાર લીધા છે ભાઈ, અને જેના ખોયડે જગદંબાબુ આવી અને અવતાર લેતી હોય અને એવી કદાચ પ્રભાતના પોરમાં વળી 20 વજાડીમાં વિભૂતને યાદ કરવા હોય, મણિકુંડાની ભાગનારી રે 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 મણિકાણિયા ભુરિયાની ખેતનારી રે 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 પછી ખાડુ માયા મારી ખડતાળ કરે ઓલો પણ સાંગે નહીં કાંઈ ભેહો રે પછી પગસરીઓ ભીને મારી બાંધો રે પછી હાથમાં લેને મારી ખાંડા ખબર, પછી મરડી ઉતારને મારી અમરિયા દૈતનો મોડ, પછી ભાંગને મારી દેહાને રે રે પણ ભાઈ એમાં જ્યારે ચારણનું શરીર છે, ગઢવીનું શરીર છે, અને ચારણ ગઢવી કદાચ મારી માં વિહોર પોતાની દેવીને કદાચ આરાધના કરતા હોય, પણ કેવી રીતે તું સોળ તાળી સુઈ ગઈ પછી ઘેરમાં ઘેરાઈ ગઈ, તું સોળ તાળી સુઈ ગઈ પછી ઘેરમાં ઘેરાઈ ગઈ, પાપણ ચડિયા પલાણ કે કઈ ગઢપણે ઘેરાઈ ગઈ, વખત વેલી આવજે વખત વેલી આવજે આવજે આજે બાબુઆ જે આગળ જોવા નતા યા જાચવા જાવું પડ્યું, કારણ કે આ તો ગઢવીની કલમ છે, જે આંગણા જોવા નતા યા જાચવા જાવું પડ્યું, જે કર્મ નતું પૂર્વજોનું સસાઈમાં કરવું પડ્યું, ભાઈ ભાઈ કર્મને અવિચારથી હવે માવડી તું બચાવજે, મોગલ રાજુ રાખવા અણ વખત વેલી આવજે વખત વેલી મારી આ મોગલમાં યાદ કરવા છે, અને અમારે જગા ભુવાને અમારે રૂપલાઈ ઉપર એવડો ભાવ એવડો ભરો, કારણ કે આ તો હજી ચારણ જગદંબાયું છે, એટલે આ મોગલમાં જયારે યાદ કરી લે પ્રભાતનો પહોર થયો છે, એ બોરાણાના પાવળને આઈના બોરાણાના બાવા, એ બોરાણાના પાવળને આઈના બોરાણાના પાવળો, મને વખતે વાળા લાગે ભોગવને વખતે વાળા લાગે
એ પછી ભરે ભરે નહીં જો ને ડગલું ભાઈ તો કુંવર કશિપ રાવતના હજુ આદિ આવડો મારી મોગલ આવ્યા મારી આ આવડ આવ્યા મારી ભલહાડ ભેડિયાની છે એટલે અરે આવો નવ લાખ ને જાળ્યું તમે આવો આવો નવ લાખ ને તમે આવો તારા છોરુડા એ બોલાવે આવડમાં આવો ને વીર એ કોઈએ ઓઢી લાંબો કોઈના ખંભે કાળી કામળિયું કોઈએ ઓઢી લાંબો બળિયું એ કોઈના ખંભે કાળી કામળિયું પછી અસુરને સહારવા